कृष्ण हरे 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 राम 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 हरे हरे कृष्ण कृष्ण हरे हरे राम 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 हरे कृष्ण कृष्ण हरे हरे राम राम हरे हरे कृष्ण कृष्ण हरे हरे राम राम हरे कृष्ण कृष्ण हरे हरे राम राम हरे हरे कृष्ण कृष्ण हरे हरे राम राम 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 हरे हरे कृष्ण कृष्ण हरे हरे राम राम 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 हरे हरे कृष्ण कृष्ण हरे हरे राम राम हरे हरे कृष्ण कृष्ण हरे हरे राम राम हरे हरे कृष्ण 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 हरे राम राम हरे हरे कृष्ण कृष्ण हरे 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 हरे राम राम हरे कृष्ण कृष्ण हरे हरे राम राम हरे कृष्ण कृष्ण हरे हरे राम राम हरे हरे कृष्ण कृष्ण हरे हरे राम राम हरे कृष्ण कृष्ण हरे हरे राम राम हरे कृष्ण कृष्ण राम राम हरे कृष्ण कृष्ण हरे हरे राम राम हरे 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 कृष्ण कृष्ण हरे हरे राम राम हरे हरे कृष्ण कृष्ण हरे हरे राम राम हरे कृष्ण कृष्ण हरे हरे राम राम हरे कृष्ण कृष्ण हरे हरे राम राम हरे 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 कृष्ण कृष्ण हरे हरे राम राम हरे कृष्ण कृष्ण हरे हरे राम राम हरे हरे कृष्ण कृष्ण हरे हरे राम राम हरे हरे कृष्ण कृष्ण हरे हरे राम राम हरे कृष्ण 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 हरे हरे राम राम हरे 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 कृष्ण कृष्ण हरे हरे राम राम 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 हरे हरे कृष्ण कृष्ण हरे हरे राम राम हरे कृष्ण कृष्ण हरे हरे राम राम हरे कृष्ण कृष्ण हरे हरे राम राम हरे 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 हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण माता जी दंडवत प्रणाम हरे कृष्ण दंडवत प्रणाम हरे कृष्ण हरे हरे कृष्ण कृष्ण हरे कृष्ण खूब खूब धन्यवाद જે લોકોએ વિડિયો ઓન સાથે જપ સત્રમાં ભાગ લીધો છે હેમાંગી હરિપ્રદા માતાજી અમરીશનાથ કૃષ્ણ પ્રભુ અને રતિલાલ ઠક્કર પ્રભુ અને બાકીના લોકો પણ જે લોકો વિડિયો ઓફ અને
ઓડિયો ઓફ કરીને પણ જપ સત્રમાં જોડાયા છે એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. તો આ સ્વાગત છે તમારું બધાનું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી, દંડવત હરે પ્રણામ. કૃષ્ણ, દંડવત પ્રણામ. સ્વાગત છે તમારું શ્રી શ્રી રાધા ગોવિંદના ટેમ્પલ ઇસ્કોન બેંગલુરુ ગોલાઈ તરફથી. અને આજે આપણે મળી રહ્યા છીએ ભક્તિ સદાચારના ક્લાસમાં. તો ખૂબ ખૂબ ધન્યવાદ. સ્વાગત છે તમારું. અમરીશનાથ કૃષ્ણ પ્રભુ, દીપ્તિ માતાજી, કલ્પેશ પ્રભુ, ઉષા માતાજી, ડેલા માતાજી, જય શ્રી માતાજી, જય શ્રી સેજપાલ માતાજી, જીજ્ઞા માતાજી, જિજ્ઞાસા માતાજી, કોમલ કિરણ ગોર માતાજી, કૃષ્ણા માતાજી, રોશની માતાજી, રતિલાલ ઠક્કર પ્રભુ, શૈલેષ પ્રભુ અને શશી ઉદેશી માતાજી. ખૂબ જ સ્વાગત છે. હરે અને કૃષ્ણ માતાજી, હરે દંડવત કૃષ્ણ, પ્રણામ. હરે દંડવત કૃષ્ણ. પ્રણામ. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. તો આજનું આપણું સેશન છે એ આપણે મંગલાચરણ થી શરૂ કરીએ. ભગવાનને પ્રેમપૂર્વક પ્રાર્થના કરીએ. ઓમ જ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મીલિतं येन तस्मै श्रीगुरुवे नमः. श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्. वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजन सहितं कृष्ण चैतन्य देव श्री राधा कृष्ण पादान् सहगण ललिता श्री विशाखान्विताश्च हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिका कान्त राधा कान्त नमस्तुते तप्त काञ्चन गौराङ्गी राधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनिति नामिने नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देशतारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे. श्री श्री राधा गोविंद भगवान की जय. गौर निताई की जय. शिल प्रभुपाद की जय. परम पूज्य गुरु महाराज की जय. अनंत अनंत कोटि वैष्णव वृंद की जय. भक्ति सिद्धांत सरस्वती ठाकुर प्रभुपाद महाराज की जय. हरे कृष्ण. આજે આપણે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી પ્રભુપાદ ઠાકુર મહારાજ એમના વિશે વાત કરવાની છે, એમના વિશે ચર્ચા કરવાની છે. તો જે લોકો લેટ જોડાયા છે એ લોકોનું પણ ખૂબ જ સ્વાગત છે. ચલો તો હરે આપણે કૃષ્ણ માતાજી. હરે 19 કૃષ્ણ. ડિસેમ્બરના એમનું ડિસેપિયરન્સ ડે છે ને હમણાં 19 ડિસેમ્બરના. ઓકે. હા, ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ નું ને. હા જી માતાજી. ખૂબ જ એમ કેવાય ને કે લાયન ગુરુ, પ્રભુપાદ ના ગુરુ. આપણે લાસ્ટ પ્રભુપાદ વિશે ચર્ચા કરી હતી ને, તો આજે એમના ગુરુ અને જે ઘોડ્ય આપણો જે છે સંપ્રદાય એને આગળ વધારનાર અને એમની ઇમેજ સુધારનાર એવા ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકુર પ્રભુપાદ મહારાજ, એમના વિશે આપણે ચર્ચા કરવાની છે. મારી સ્લાઇડ દેખાય છે? હરે કૃષ્ણ. હા માતા. ઓકે. તો કોનો ફોટો છે ખબર પડી ગઈ તમને બધાને? બરાબર. ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકુર પ્રભુપાદ. એમને પણ પ્રભુપાદ કહેવાય છે. એવું નથી કે પ્રભુપાદ એટલે ખાલી એસી ભક્તિ વેદાંતશીલ પ્રભુપાદ, પણ આમને પણ પ્રભુપાદ કહેવાતા હતા. તો એમના વિશે આપણે આજે થોડીક ચર્ચા કરીએ. તો સૌથી પહેલા એમનો પ્રણામ મંત્ર. ઓમ નમો વિષ્ણુપાદાય નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી નામિને
કે હું એવા કૃષ્ણ ભગવાનને અતિ પ્રિય અને એમના ચરણોમાં આશ્રય લેનાર પરમ પૂજ્ય ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજને પ્રણામ કરું છું. જો સૌથી મોટો પ્રણામ મંત્ર હોય ને લાંબો તો એ આમનો છે. પછી શું છે? શ્રી વૃષભાનવી દેવી દયિતયા કૃપા બધ્યે કૃષ્ણ સંબંધ વિજ્ઞાન દાયીને પ્રભવે નમઃ. તો એમનું જે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ નામ હતું ને એના પહેલા એમનું દીક્ષાનું નામ આવું છે, વૃષભાનવી દેવી દયિત દાસ. તો વૃષભાનવી દેવી એટલે રાધા રાણી, વૃષભાનુ મહારાજના પુત્રી, અને એના દયિત એટલે એમને પ્રિય હોય એવા. તો એમને પ્રિય કોણ છે રાધા રાણીને? તો રૂપ મંજરી. અને આપણે બધાને ખબર છે કે રૂપ મંજરી ગોર લીલામાં કોણ છે? રૂપ ગોસ્વામી. તો એમના દાસ, રૂપ મંજરીના દાસ એવું એમનું દીક્ષાનું નામ છે, વૃષભાનવી દેવી દયિત દાસ. તો જે રાધા રાણીના કૃપા પાત્ર છે અને જે આધ્યાત્મિક કરુણાના સાગર અને કૃષ્ણ વિજ્ઞાન, કૃષ્ણ સંબંધ વિજ્ઞાન દાયીને, કૃષ્ણ સંબંધી વિજ્ઞાન છે એવું આપનાર છે એવા ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકુર મહારાજને હું પ્રણામ કરું છું. પછી માધુર્યોજ્વલ પ્રેમાભ્ય શ્રી રૂપાનુગ ભક્તિદા શ્રી ગોર કરુણા શક્તિ વિગ્રહાય નમસ્તુતે. ચૈતન્ય મહાપ્રભુના સાક્ષાત કરુણા અવતાર જેવો આદિ યુગલ રાધા અને કૃષ્ણના પ્રેમની ભરપૂર ભક્તિમય સેવા આપનાર અને જે રૂપ ગોસ્વામીના રૂપાનુગ છે, રૂપ ગોસ્વામીના સાક્ષાત્કારમાંથી આવેલા છે, અને ઘોર કરુણા શક્તિ વિગ્રહ, જે ઘોર કરુણા ચૈતન્ય મહાપ્રભુ છે એ સાક્ષાત કરુણાના અવતાર છે અને એમને શક્તિનો સંચાર કરેલો, એમને હું પ્રણામ કરું છું. પછી નમસ્તે ગોરવાણી શ્રી મૂર્તયે દિન તારિણે રૂપાનુગા વિરુદ્ધાપ સિદ્ધાંત ધ્વંત હારિણે. કે જેઓ ભગવાન ચૈતન્યના ઉપદેશોનો સાક્ષાત અવતાર છે. નમસ્તે ગોરવાણી, સાક્ષાત ગોર જે છે ગૌરાંગ મહાપ્રભુ એમની વાણી છે અને તેમને હું સાદર પ્રણામ કરું છું. પછી મૂર્તયે દિન તારિણે, કે જે બદ્ધ જીવો છે એની મુક્તિ દાતા છો. મૂર્તયે દિન, જેટલા પણ બદ્ધ જીવ છે એ બધાની મુક્તિ દાતા તમે છો. અને રૂપાનુગા વિરુદ્ધ સિદ્ધાંત, રૂપ ગોસ્વામી દ્વારા પ્રતિપાદિત જે ભક્તિ સિદ્ધાંત, ભક્તિમય સેવાના ઉપદેશો છે, સિદ્ધાંતો છે, એના વિરુદ્ધ એક પણ વાક્ય તમે સહન કરી શકતા નથી એવા ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજને હું પ્રણામ કરું છું. તો આપણે એમને પ્રણામ કરીએ અને એમનું જીવન ચરિત્ર કેવું હતું, કે એમના જીવન દરમિયાન શું શું એમને કર્યું, કઈ રીતે એમને આટલો સરસ સંપ્રદાય છે એને ઇમેજ સુધારી, શું હતું એ સમયમાં, એના વિશે આપણે આગળ જોઈએ. તો ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ છે ને એમનો જન્મ, એમનો આવિર્ભાવ દિવસ 6 ફેબ્રુઆરી 1874 74 બપોરે 3:30 કલાકે જગન્નાથપુરીમાં થયો હતો. તો એમના માતાનું નામ હતું ભગવતી દેવી અને પિતાનું નામ હતું ભક્તિ વિનોદ ઠાકુર, શીલ ભક્તિ વિનોદ ઠાકુર, કે જે આપણા પરંપરા છે એમાં એક ગુરુ છે. તો એમને ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ છે ને ભક્તિ વિનોદ ઠાકુર મહારાજ, એમને 14 સંતાનો હતા. એમાંનું એક સંતાન છે ને એ જન્મ થયો તરત જ ભગવાનના ધામમાં જતું રહ્યું, ગુજરી ગયું. અને બાકીના બધા છે એમાં 8 પુત્ર અને 5 પુત્રીઓ. અને ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ છે એ 4થા નંબરના સંતાન હતા. અને જન્મથી જ એકદમ અદ્ભુત, એકદમ વિલક્ષણ. અને જ્યારે એમનો જન્મ થયો ને તો નાભી નાળ છે ને, આપણે હોય ને નાભીમાંથી એક આમ શું કહેવાય નાભી નાળ જ કયો ને તમે લોકો, શું કયો એને? નળ. હા, એ નાળ હોય ને, એ એક એને મધરના જે હોય એમાં જોડાયેલી હોય અને એક છે બાળકની નાભીમાં જોડાયેલી હોય. તો એ છે ને એ એમને જનોઈની જેમ વીંટાળેલી હતી. આવી રીતના આમ જનોઈ પહેરે ને આપણે, તો એવી રીતના એમને વીંટાળેલી હતી. તો એ છે એક સિગ્નલ કહેવાય કે આ બાળક છે એ ભક્તિના પ્રચાર માટે જ આવ્યું છે. પછી એમનું નામ માતા પિતાએ શું પાડ્યું હતું? વિમલા પ્રસાદ.
કેમ વિમલા પ્રસાદ બાળ્યું હતું? તો એ સમયે છે ને ખૂબ જ શું કહેવાય અપસંપ્રદાયો હતા. ખૂબ જ ગૌડિય પરંપરા છે ને, આપણો જે ગૌડિય સંપ્રદાય, એમાં આમ કેવાય ને કે બધું વ્યવસ્થિત નહોતું ચાલતું, ઉથલ પાથલ ખૂબ ચાલી રહી હતી. તો ભક્તિ વિનોદ ઠાકુર છે ને, એમને વિમલા માતાજી, એ જગન્નાથપુરી નું જે મેઇન મંદિર છે ને, એની પાછળ વિમલા માતાજી નું મંદિર છે. વિમલા માતાજી એટલે દુર્ગા દેવી નું જે એક સ્વરૂપ છે. તો વિમલા દેવી નું મંદિર છે ત્યાં, અને એમને વિમલા દેવીને પ્રાર્થના કરેલી કે વિમલા દેવી કે આ જે ચૈતન્ય મહાપ્રભુના સિદ્ધાંતો છે, આદેશો છે, એના આખા દુનિયામાં ફેલાવે અને આ ગૌડિય પરંપરાને વ્યવસ્થિત કરે, એમ સારી રીતે સુચારુ રૂપે ચાલે એવું. તો એવું મને બાળક આપો તમે એમ. અને એ વિમલા માતાજીના કૃપાથી એમને આ જે બાળક છે એ પ્રાપ્ત થયું, એટલે પ્રસાદ કહેવાય ને, એમનો પ્રસાદ એમ, એટલે એમને નામ પાડ્યું વિમલા પ્રસાદ. તો જ્યારે પણ જગન્નાથજીને ભોગ લાગે ને પેલા, એટલે એ પ્રસાદ બની જાય જગન્નાથજીનો, પછી સૌથી પહેલા એ પ્રસાદ છે ને એ વિમલા દેવીને અર્પણ થાય. ત્યાં પાછળ મંદિર છે ને ત્યાં, અને એ વિમલા દેવીને અર્પણ થાય, વિમલા દેવી ગ્રહણ કરી લે, એટલે મહાપ્રસાદ થઈ જાય. અને પછી જ એ પ્રસાદ છે એ આનંદ બજારમાં વેચવા માટે આવે ને પછી એ આપણે બધાને મળે. ટૂંકમાં એટલા મહાન ભક્ત ભગવાનના વિમલા દેવી, અને એ વિમલા દેવીના પ્રસાદ રૂપે છે એમને આ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજનો એમના ઘરે જન્મ થયો. તો એ છે એ કૃષ્ણ લીલામાં શું હતા? તો નયનમણિ મંજરી હતા. ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ છે ને એ નયનમણિ મંજરી હતા. અને પ્રભુપાદ તો વારંવાર એવું કહેતા હતા કે મારા ગુરુ મહારાજ છે ને એ આ જગતના નથી, એ તો વૈકુંઠ માંથી આવ્યા છે, આપણને બધાને વૈકુંઠમાં લઈ જવા માટે. એમ પછી શું થયું? તો એક વખત એવું થયું કે 6 મહિનાના હતા વિમલા પ્રસાદ, 6 મહિનાના થયા. તો એમનો ઘર છે ને એ જ રસ્તા પરથી જગન્નાથજીની રથયાત્રા નીકળતી દર વર્ષે. તો રથયાત્રા છે એમના ઘર પાસે આવી ભક્તિ વિનોદ ઠાકુરના, તો એ રથયાત્રા ઊભી રહી ગઈ. બધા રથ ખેંચે, પણ રથ ખસે નહીં, જરા પણ આગળ ચાલે નહીં. પછી શું થયું? ક્યાંય સુધી રથ 2-3 કલાક, 4 કલાક, 5 કલાક ઉભો રહ્યો. તો એમના પત્ની ભગવતી દેવીને થયું કે ચલો ને, રથ અહીંયા જ ઉભો છે, તો આ મારું નાનકડું બાળક છે એને દર્શન કરાવવા લઈ જાવ. કેમ કે એવડા બાળકને લઈને એટલી બધી ભીડમાં તો લઈ ન જાય. આ તો રથ ત્યાં ઉભો હતો, તો માતાજી છે એ લઈ અને વિમલા પ્રસાદ ને ગયા અને જગન્નાથપુરીના રથના દર્શન કરાવ્યા. તો જેવો એ બાળક છે એ ભગવાન જગન્નાથના ચરણ, આમ નાનકડા બાળક હોય તો આપણે આમ સુવડાવીને કહીને દંડવત પ્રણામ કરાવીએ, તો એવી રીતના એમને દંડવત પ્રણામ કરાવ્યા. તો ઓટોમેટિક જગન્નાથજી એ જે હાર પહેરેલો હતો ને એ પુત્રના ગળામાં પડી ગયો. અને પછી એમને દર્શન કરી લીધા. પછી એ રથ છે એ આગળ ખસવા માંડ્યો. પછી એ રથ છે એ રથયાત્રા આગળ ચાલી, ત્યાં સુધી રથયાત્રા આગળ ચાલી નહીં. તો આવા ગૌડિય પરંપરા, આવા કહેવાય ને કે પરમ વૈષ્ણવ એવા, કે બાળપણથી જ જગન્નાથજીની કૃપા કેટલી એમના ઉપર કહેવાય. એમના શિષ્ય છે એ શીલ પ્રભુપાદ, અને એમના શિષ્ય છે એ આપણા ગુરુ મહારાજ. હરે કૃષ્ણ. તો એ પરંપરામાંથી આપણે આવીએ છીએ. પછી એક વખત એવું થયું કે જ્યારે બિમલા પ્રસાદ છે એ 4 વર્ષના નાના બાળક હતા, ત્યારે એમના ઘરે કેરી, કાચી કેરી, આપણે કહીને શું કહેવાય કેરી, તો એ લઈ આવ્યા. એમના પિતાજીએ લઈ આવ્યા હતા. તો ભોગ લગાડવાનો બાકી હતો, પણ નાના બાળકને તો કેવું હોય કે કેરી એકદમ ફેવરિટ હોય ને. કેરી એટલે શું કહેવાય, ફ્રૂટનો રાજા, કિંગ ઓફ ધ ફ્રૂટ. તો એ છે એમને તો ખાઈ લીધી ભોગ લગાડ્યા વગર.
એટલે એમના પિતાજી છે એમને થોડો ગુસ્સો કરી અને પ્રેમથી નાના બાળકને સમજાવ્યું કે આ તો ભગવાનને ભોગ લગાડવાનો બાકી હતો ને તમે ખાઈ લીધું, તમે ભગવાનના એમ કે આવું ન કરવું જોઈએ. એમ નાના બાળકને આપણે ધીમે ધીમે આપણા સિદ્ધાંતો હોય એ શીખવાડી તો મોટું બાળક થાય ત્યારે એમને ખબર પડી જાય. પણ એ તો એટલા ભગવાનના પરમ ભક્ત ને કે એમને એમ થયું કે મેં તો મોટો ગુનો કરી દીધો છે કે ભગવાનને ઓફર કર્યા વગર મેં કેમ ખાઈ લીધું. તો ત્યારે ને ત્યારે એમને પ્રતિજ્ઞા કરી કે હવે કોઈ દિવસ એ કેરી નહીં ખાય આજીવન. અને એ પ્રતિજ્ઞા એમને આજીવન પાલન કર્યું. ક્યારેક બધા જેના શિષ્યોને બધા બહુ આગ્રહ કરે ને તો કાચી કેરીની ચટણી કે એવું કઈ ખાય, પણ પાકી કઈ કેરી એમને આજીવન કોઈ દિવસ ખાધી નહીં. પછી 7 વર્ષની વય એ 7 વર્ષના થયા ને તો એમને આખી ભગવદ ગીતાના બધા જ શ્લોકો કંઠસ્થ કરી લીધા. માત્ર શ્લોકો કંઠસ્થ કરી લીધા નહીં, પણ એનો અનુવાદ પણ અને એ બીજાને સમજાવી પણ શકે. કેવું હોય અમુક લોકોનું પોતાને આવડતું હોય, આપણે એમ કે આ નંબરનો શ્લોક તો પટપટ બોલે, એમ કે અનુવાદ તો પટપટ બોલે, પણ એ કેવા શું માગે છે, શું સમજાવે છે ભગવાન, તો એ ખબર હોય નહીં. પણ આ તો 7 વર્ષનું બાળક એકદમ ડિટેલમાં આખી ભગવદ ગીતા એમને યાદ કરી લીધી, એનો અનુવાદ અને બીજાને સમજાવવા પણ મંડ્યા. પછી ધીમે ધીમે મોટા થયા તો વૈષ્ણવ સામાયિક હતું સજ્જન તોષણી, તો એ સમયમાં પ્રકાશિત થતું હતું. તો એમના છાપકામમાં અને પ્રૂફ રીડિંગમાં કે પણ એમને ખૂબ જ એમના પિતાજીને મદદ કરી. પછી એમના પિતાજી ભક્તિ વિનોદ ઠાકોર સાથે એમને ઘણી બધી યાત્રાઓ કરી અને વિદ્વાન પંડિતોના પ્રવચન પણ સાંભળ્યા. પછી એ 10 વર્ષના થયા ને એટલે સેરમપોર મિશનરી સ્કૂલમાં અભ્યાસ માટે એમને મોકલ્યા. અને એ અભ્યાસ દરમિયાન જ એમને એમના પિતા છે એમને હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવો જોઈએ, નરસિંહદેવ મંત્રની જપ કરવો જોઈએ, એવું બધું એમને શીખવાડ્યું. એમની પાસેથી એવી શિક્ષા મળી એટલે એમના શિક્ષા ગુરુ બની ગયા. ભક્તિ વિનોદ ઠાકોર છે એ એમના શિક્ષા ગુરુ. દીક્ષા એમની પાસે થઈ નથી, અહીં પીપીટીમાં દીક્ષા લખેલી છે, નહીં દીક્ષા નહીં શિક્ષા મળી. પછી વિદ્યાર્થી તરીકે છે ને જ્યારે પણ સ્કૂલમાં હોય ને તો એ ક્લાસરૂમ કરતા વધારે લાઇબ્રેરીમાં સમય વિતાવે, કે એમને લાઇબ્રેરીમાં બુકો વાંચવી ખૂબ જ ગમે. અને એ લાઇબ્રેરીમાં જેટલી પણ પુસ્તકો હતી ને એ બધી જ એમને વાંચી નાખેલી. એવી એક પુસ્તક ન હોય કે એમને વાંચેલી ન હોય. અને એ છે એ ગમે તે ટોપિક કયો ને એના ઉપર કલાકો સુધી વાત કરી શકે. એટલે ઘણા ખરા લોકો છે ને એમને વોકિંગ એન્સાયક્લોપીડિયા કે. એન્સાયક્લોપીડિયા એટલે શું કે બધું એમાં નોલેજ હોય, બરાબર. વોકિંગ આપણે ગમે ટોપિક કહીએ ને તો એ ટોપિકની ડિટેલ આપણને કહી દે, બરાબર. આપણે અત્યારે કેમ ગૂગલમાં ગમે સર્ચ કરી તો એનો આન્સર આપણને આવી જાય. તો એ સમયે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ છે ને એનું એટલું બ્રેન પાવરફુલ હતું ને કે જે આપણે કહો ને એની ડિટેલ એમને ખબર હોય. પછી 1893માં તેઓ ખૂબ જ હોશિયાર વિદ્યાર્થી હોવા છતાં 2 વર્ષ પછી ભણવાનું એમને છોડી દીધું. કેમ કે એ એવું વિચારતા હતા કે જો હું આ ભણીશ ને ભૌતિક બધું જ્ઞાન લઈશ ને તો હું એ જીવન શૈલીમાં ફસાઈ જઈશ. તો મારે એવું કરવું નથી, મારે ભગવાનથી દૂર થવું નથી ગમે એમ કરીને. તો એમને એ છે એ બધું ભણવાનું છોડી દીધું. પછી 1895માં એ દરમિયાન ત્રિપુરાના રાજા દ્વારા રાજ પરિવારનો ઇતિહાસ લખવાનો હતો. તો આ છે ને એ ખૂબ જ વિદ્વાન, એમનું સંસ્કૃત ખૂબ જ સારું, એમને ખગોળ શાસ્ત્ર, ગણિત શાસ્ત્ર, જ્યોતિષ વિદ્યા ખૂબ જ પ્રકાંડ બધામાં. તો એ રાજાએ એમને કીધું કે તમે અમારા રાજાનો ઇતિહાસ લખો, એમ વંશ વારસો ને કેવા યુદ્ધ કર્યા ને કયા કયા સારા કામ કર્યા ને હોય ને એ બધું ઇતિહાસ લખવા માટે એમને નોકરી મળી. અને રાજા પાસે પણ ભવ્ય પુસ્તકાલય હતું એટલે ફરીથી એ બધા પુસ્તકોનો અભ્યાસ કરવાનું એમને ચાલુ કર્યું. અને સાથે સાથે એ રાજાના જે પુત્રો હતા ને રાજકુમારો, એમને પણ એમને ગણિત, સંસ્કૃત, ખગોળ શાસ્ત્ર એ બધાનું ભણાવતા હતા એઝ એ ટીચર તરીકે પણ. તો આવું એમને 10 વર્ષ સુધી કર્યું અને પછી એમને રાજીનામું આપી દીધું. તો એમને ખૂબ જ સારી રીતે કામ કર્યું ને તો રાજાએ એમને આજીવન પેન્શન આપવાનું નક્કી કર્યું. તો શરૂઆતમાં તો એમને સ્વીકાર્યું, પણ પછીથી એ લેવાનું બંધ કરી દીધું, કેમ કે હું કામ ન કરું તો હું કેમ લઈ શકું એમ પેન્શન. પછી 26 વર્ષની વયે એ છે એ
તેમને સલાહ આપી અને અન્ય કામ એક બાજુ મૂકી સંપૂર્ણ સત્યનો પ્રસાર કરવા નીકળી ગયા. ચૈતન્ય મહાપ્રભુના જે ઉપદેશો છે એમનો ફેલાવો કરવા માટે જતા રહ્યા. એક વખત એવું હતું કે સ્કૂલમાં હતા ને તો કેટલી વખત ટીચર એમને કઈક ભણાવે ને તો આડું અવડું કેટલી વખત એવું હોય ને ટીચરની પણ ભૂલ હોય તો એ કહે એમ કે નહીં આ તમે ખોટું ભણાવો છો. તો ટીચર એમને ખીજાય પણ ખરા અને કેટલી વખત એમને સ્કૂલમાંથી કાઢી પણ મૂક્યા કે ટીચરની પણ એ ફોલ્ટ કાઢે તમે આ નહીં આમાં આમ કેવું જોઈએ એવી રીતના. અને એ એકદમ સ્ટ્રેટ ફોરવર્ડ. એક વખત એક બાબા એમને ત્યાં આવ્યા તો એમને ડાયરેક્ટ કહી દીધું કે હું આ બાબાને પ્રણામ નહીં કરું. કેમ? તો કે આ બાબા ઢોંગી છે. મોઢેજી બાબાને કહી દીધું કે કોઈક વૈષ્ણવ હોય એને વૈષ્ણવ ન કહે ને તો એ અપરાધ છે, પણ કોઈક અવૈષ્ણવ હોય એને વૈષ્ણવ કહી ને તો એ પણ અપરાધ છે. એટલે એમને છે એ સ્ટ્રેટ ફોરવર્ડ થઈ અને એ ના પાડી દીધી. પછી બિમલા પ્રસાદ છે ને એમને એક શોર સિદ્ધાંત કરી અને એક શું કહેવાય એક સિદ્ધાંત આપ્યો હતો. એક આખી થિયરી એક આવે ને એવું એમને લખી હતી. એમને કેટલા બધા આર્ટિકલ કેટલી બધી જર્નલ આખી જર્નલ આર્ટિકલ લખવું હોય ને અમારે આવે આર્ટિકલ લખીને પબ્લિશ કરવાનો તો એક આર્ટિકલ લખવામાં આપણે 15-20 દિવસ મહિનો જતો રહે અને એ પબ્લિશ કરવામાં તો ખૂબ જ માથાકૂટ વાળું કામ. અને એવા કેટલાય બધા આર્ટિકલ કેટલી બધી ડિટેલ ભેગી થાય ને તો એક જર્નલ બને. તો એવી અમને 2-3 જર્નલ છે ને એ પબ્લિશ કરી હતી પોતે અને કેટલા અસંખ્ય આર્ટિકલો એમને પબ્લિશ કર્યા હતા. તો એમાંનો એક સિદ્ધાંત હતો સૌર સિદ્ધાંત. તો એ ખૂબ જ ડિટેલમાં અને ખૂબ જ સરસ રીતે એમને એ સમજાવ્યું હતું. કેમ કે ખૂબ જ ફિલોસોફી અને ખૂબ જ કહેવાય ને કે એમાં ડિટેલ હતી. તો પછી એ જે વિદ્વાનો હતા ને એમને એનું નામ સિદ્ધાંત સરસ્વતી એવું એમને પદવી આપી, ઉપાધિ આપણે કહીને એનાયત કરી હતી. અને પછીથી એ છે એ ભક્તિ સિદ્ધાંત એવું એમને ઉપાધિ મળી. તો એમનું તન મન વાણી બધું જ ભગવાનની સેવામાં ઉપયોગ થવું જોઈએ. એમ કાંઈ પણ વસ્તુ છે એ ભગવાનની સેવામાં લાગે નહીં એવું ન હોવું જોઈએ. એમ કહેતા હતા કે એક પણ ક્ષણ છે ને એ એવી ન હોવી જોઈએ કે જેમાં ભગવાનની સેવા આપણે ન કરીએ. એમ આખા જીવનમાં આપણે તો કેવું હોય કે 16 માળા કરી લઈએ, મંગળા આરતી કરી લઈએ, નરસિંહ આરતી, તુલસી આરતી જે પણ સવારનું મોર્નિંગ સેશન આપણું છે એ થઈ જાય, બાકીની માળા કરી લઈ, 1-2 ક્લાસ એટલે પૂરું. પછી તો કે પછી કૃષ્ણ ભાવનામૃત ક્યાંય પડ્યું હોય અને આપણે ક્યાંય પડ્યા હોય. પણ એવું નહીં. ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ એવું કે એક ક્ષણ પણ કૃષ્ણની સેવામાં ન લાગે એવું ન હોવું જોઈએ. ટૂંકમાં એ સૂતા હોય ને તો નિંદ્રામાં પણ એનું જે છે એ સેવા ચાલુ ને ચાલુ જ હોય. પછી તો એ સમયે છે જ્યારે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ ભક્તિ વિનોદ ઠાકુર મહારાજ છે એમના સમયમાં ખૂબ જ અપસંપ્રદાયો આપણા જ ઘણા બધા અપસંપ્રદાયો હતા. મૂળ ગૌડીય હોય પણ ગૌડીયમાંથી અલગ કેટલું બધું ડેવિએશન થયેલું હતું. અને કેટલાય બધા પેટા સંપ્રદાય. એમાંનો એક સંપ્રદાય બોલ સંપ્રદાય. તો એ સમયે આજથી 100 વર્ષ પહેલા એમ કેવાય ને કે બોયફ્રેન્ડ ને ગર્લફ્રેન્ડ એવું કલ્ચર બિલકુલ નહોતું. એ તો આમ ખૂબ જ નિંદનીય વાત કહેવાય. તો એ સમયે જે લોકોને આવા બોયફ્રેન્ડ ગર્લફ્રેન્ડ વાળા રિલેશનમાં રહેવું હોય તો એ આ બોલ સંપ્રદાય જોઈન કરી લે અને પછી બધા એમ કે હા એમાં તો એવું ચાલે, વાંધો નહીં. એ સંપ્રદાયનું જ ઇમેજ જ એવી હતી. એટલે એ મૂળ આવતો તો ક્યાંથી? ગૌડીયમાંથી. એટલે બધા એ સમયે ગૌડીયની ઇમેજ ખૂબ જ ખરાબ કરી નાખી હતી. તો એ ઇમેજ સુધારવા માટે ભક્તિ વિનોદ ઠાકુર મહારાજે પ્રાર્થના કરી વિમલા દેવીને અને એ વિમલા દેવીના પ્રસાદ સ્વરૂપે આ બાળકનો જન્મ થયો. તો આજે આપણે ગૌડીયની જે ઇમેજ છે, જે માન છે, જે ઋતબો છે ને એ શીલ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજના કારણે છે. કેમ કે ઘણા બધા લોકો
ચૈતન્ય મહાપ્રભુના ઉપદેશનો ખોટી રીતે પ્રચાર કરતા. અને જે માણસો બીજા બધા છે જે આટલા ડિટેલમાં નથી ગયા, ગોળીઓને જાણતા નથી, તો એ લોકોને ખોટી રીતે ઇન્ટરપ્રિટેશન પણ કરતા અને એ લોકો સાચું પણ માની જતા કે નહીં આવું જ હશે. તો ગોળીઓની ઇમેજ છે એ ધીમે ધીમે ખરાબ થઈ જતી અને આ ઇમેજ છે એને ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજે સુધારી. પછી એમને શું કર્યું કે એમને માયાવાદને કાપવા માટે અને આ બધા અપસંપ્રદાયો છે ને એમાં અપસંપ્રદાયોને કાપવા માટે એમાંથી જ શિક્ષા લેવાની સ્ટાર્ટ કરી કે એ અંદર જાય, ડિટેલમાં ઉતરે અને એની શું ફિલોસોફી છે એ જાણે, તો પછી એને કાપી શકાય, તો એને વિરોધ આપણે પ્રોપર રેફરન્સ સાથે કરી શકાય. તો એટલા માટે તો આપણને એમ થાય ને કે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજે આવું કર્યું તો આપણે એમ કરીએ. નહીં, આપણે પ્રભુપાદે કહી દીધું છે આપણા માટે ઓલ સેટ છે, આપણે કઈ સેટ કરવાની જરૂર નથી, આપણે કોઈને સુધારવાની જરૂર નથી, માત્ર આપણે એક સુધરી જઈએ ને તો પૂરું. એટલે આપણે માત્ર ને માત્ર ઇસ્કોનના જ જે કઈ આપણા લેક્ચર છે, જે કઈ આપણી બુકો છે પ્રભુપાદે લખેલી, એટલું જ વાંચવાનું છે. આપણને એમ થાય કે આપણે તો આ સંપ્રદાયને સુધારવું છે, પેલા એમાં જઈએ, એનું બધું જાણીએ પછી એને સુધારશું. નહીં, આપણે કળિયુગના જીવ છીએ, આપણે એટલું બધું કરી શકીએ નહીં. અને જે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ છે તો એકદમ રિવોલ્યુશનર, ખૂબ જ આમ કહેવાય ને કે આમ મોટા મોટા ધરખમ ફેરફાર કરી દીધા એમને. તો એ આપણાથી, આપણે આચાર્યએ કીધું હોય ને એટલું જ આપણે અનુસરણ કરવાનું, અનુકરણ કરવાનું નહીં. એમને જે કહેલું છે ને એ આપણે કરવાનું, એમને જે કરેલું છે એ આપણે કરવાનું નહીં. તો એ ફેરફાર કરવા માટે અને ચૈતન્ય મહાપ્રભુના ઉપદેશોનો ફેલાવો કરવા માટે 1905 ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજે શું કીધું કે હું 1 કરોડ, અમુક જગ્યાએ 100 કરોડ આપેલું છે, કે હું 100 કરોડ નામ જપ કરીશ ને, હરે કૃષ્ણ મહામંત્રના 100 કરોડ નામ જપ કરીશ, ત્યારે હું પછી ચૈતન્ય મહાપ્રભુના દિવ્ય ઉપદેશો છે એનો ફેલાવો કરીશ. એમ પેલા હું મારી જાતને શુદ્ધ કરીશ, પેલા હું એ બધું છે ભક્તિ એમાં ઉન્નત થાય અને પછી હું છે એ પ્રચાર કરીશ. જો આમે આપણે કોકને એમ કેવું હોય તમે ડુંગળી લસણ ન ખાતા, તો પેલા આપણે તો ડુંગળી લસણ મૂકવા પડે ને. હું જ ડુંગળી લસણ ખાઉં છું, હું તમને એમ કહું તમે ન ખાતા, તમે માનો નહીં. તો ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજે પણ એવું કીધું, પેલા હું કરી લઉં આટલું, હું શુદ્ધ થઈ જાઉં, હું એ કેપેબલ બની જાઉં, પછી હું બીજા લોકોને કહીશ. તો એવી રીતના આપણે કોકને કેવું હોય તો એ પેલા આપણે અમલમાં મૂકવું જોઈએ. તો એના માટે એમને શું કર્યું, માયાપુરમાં જે ભગવાન ચૈતન્યનો જન્મ સ્થળ છે યોગપીઠ, ત્યાં એક ઝૂંપડી બનાવી અને દિવસ રાત ત્યાં હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવા લાગ્યા. હવે એ ખૂબ જ તપ પણ ખૂબ જ કરતા હતા. કેવું તપ કરે કે એ માટીના વાસણ હોય ને એમાં ભાત રાંધે, પછી આ 2 હાથ હોય ને આવી રીતના પાછળ બાંધી દે, પીઠ હોય ને ત્યાં પાછળ બાંધી દે, પછી નીચે જમીન ઉપર થોડોક ત્યાં જે જમવાનું હોય ને ભગવાનનો પ્રસાદ એ રાખે અને આવી રીતના મોઢાથી ખાય. અને એ પણ કેટલું, 1 વખત મોઢામાં આવે ને એટલું જ, કેટલું આવે 1 વખત આપણે આ મોઢું ખોલી અને ખાઈએ, નીચે જમીન ઉપર પડેલું એ પણ આપણે હાથથી આમ મોઢામાં નહીં નાખવાનું, નહીતર આપણે એમ થાય કે આ મોટી બધી મુઠ્ઠી લઈને આપણે ખાઈ જાય, એવું નહીં. હાથ તો એના પાછળ બાંધેલા હોય અને જેટલું આવે ને 1 વખતમાં એટલું જ એ જમે. પછી જમીન ઉપર સૂવે અને જ્યારે ઘાસના છતમાંથી વરસાદનું પાણી ચૂતું હોય ને ઉપર, ઝૂંપડી બનાવેલી હોય તો ઝૂંપડી ઉપર તો છતમાં ઘાસ નાખેલું હોય ને, તો એ પલળે એટલે એમાંથી પાણી પડે નીચે. તો એ શું કરે, એ બીજું કઈ ન કરે, એને સરખું કરવામાં સમય વેસ્ટ ન કરે, છત્રી લઈને બેસી જાય એટલે પોતે ન પલળે, બાકી બધું ભલે પલળી જાય. તો એવી રીતના એમને છે એ રોજની કેટલી માળા કરતા હતા ખબર છે કોઈને? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ ખબર છે કોઈને રોજની કેટલી માળા કરતા હતા? 192. હરે બોલ, ખૂબ સરસ, 192. રોજની 192 માળા કરી અને એમને એ જે નામ જપ હતા એ કમ્પ્લીટ કર્યા. પછી એમને વચ્ચે એવું થયું, એમને દીક્ષા લેવી હતી
તો ગોર કિશોરદાસ એમના પિતાએ કીધું કે તમે ગોર કિશોરદાસ બાબાજી મહારાજ પાસે જાઓ અને દીક્ષા લો. તો ગોર કિશોરદાસ બાબાજી મહારાજનું એવું હતું કે એ શિષ્ય બનાવતા નહોતા. તો એ કેટલી વખત એમની પાસે ગયા તો એ દર વખતે ના પાડી દે, નહીં પછી આવજે ને એવી રીતના. તો એક વખતે એમને કીધું તો ગોરકિશોરદાસ મહારાજે એવું કીધું કે હું તો અભણ છું, મને તો મારું નામ લખતાય નથી આવડતું, તમે તો વેદોના જ્ઞાતા, આટલા પાવરફુલ, આટલા ઇન્ટેલિજન્ટ, હું તમને કઈ રીતના દીક્ષા આપું? તો પછી એ કે નહીં, મારે તો તમારી પાસે દીક્ષા લેવી છે. એમ ખૂબ જ આગ્રહ કર્યો ને તો બાબાજીએ કહી દીધું કે હું ચૈતન્ય મહાપ્રભુને પૂછીને પછી તમને કહીશ, કે ત્યાં સુધી હું તમને કહીશ નહીં. તો સારું. પછી વળી પાછો થોડો સમય થયો એટલે પાછા આવ્યા કે તમે પૂછ્યું ચૈતન્ય મહાપ્રભુને શું કીધું? એટલે કે મેં પૂછ્યું તો ખરું પણ ચૈતન્ય મહાપ્રભુ કઈ કીધું નહીં. તો પછી કે હવે તમે મને દીક્ષા નહીં આપો ને તો હું મારો પ્રાણ છે એનો ત્યાગ કરી દઈશ. તો ખૂબ જ એની આમ ભાવના અને ગુરુ ભક્તિ જોઈ અને ગોરકિશોરદાસ બાબાજી મહારાજે કીધું કે નહીં, ચલો હું તમને દીક્ષા આપું, તમે જાઓ ત્યાં નદીમાં સ્નાન કરી અને આવો. પછી સ્નાન કરીને આવ્યા એટલે માયાપુરની જે માટી હતી ને એમના ઉપર છાંટી અને એમની દીક્ષા થઈ. અને દીક્ષાનું એમનું નામ હતું, શું નામ હતું એમનું? હમણાં આપણે જોયું હતું ને, વૃષભાનવી દેવી દૈત્યદાસ, એવું એમને નામ આપ્યું. પછી ગોરકિશોરદાસ બાબાજી મહારાજ છે એ ખૂબ જ પ્રકાર એમ કહેવાય ને કે કોઈ એમને ડિસ્ટર્બ ન કરે ને એટલા માટે એ ટોયલેટ જે હોય ને, પબ્લિક ટોયલેટ, ત્યાં બેસી અને જપ કરે. ઓલા નહીતર કોક આવીને પ્રણામ કરે ને કઈક પૂછે ને આડી અવડી વાતો કરે ને સમય બગડે ને, એટલે એ છે એ એવી રીતના ભગવાનનું જપ કરે. અને એમની પાસેથી ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજે દીક્ષા લીધી. પછી 1911 મિદનાપુરમાં પંડિતોની અખિલ ભારતીય શિબિરમાં વિશ્વભરણાનંદ દેવ સ્વામીની અધ્યક્ષતામાં ભક્તિ વિનોદ ઠાકુરની નાદુરસ્ત તબિયતને કારણે તેમનું સ્થાન લીધું અને બ્રાહ્મણો અને વૈષ્ણવોની તુલનાત્મક સ્થિતિ વિશે વ્યાખ્યાન આપી દર્શકોને ચકિત કરી દીધા. ટૂંકમાં બ્રાહ્મણો શ્રેષ્ઠ છે કે વૈષ્ણવો શ્રેષ્ઠ છે એવા ટોપિક ઉપર ડિબેટ થવાની હતી અને ભક્તિ વિનોદ ઠાકુરને ત્યાં જવાનું હતું. પણ ભક્તિ વિનોદ ઠાકુરની તબિયત નાદુરસ્ત હતી તો એટલા માટે એમને વિમલા પ્રસાદને કીધું તમે જાઓ અને તમે ત્યાં મારા બદલે બોલજો. તો પહેલા તો એમને શું કર્યું કે બ્રાહ્મણો શ્રેષ્ઠ છે એવું કેટલું બધું કીધું, પણ પછી એમને એટલા બધા રેફરન્સો આપ્યા ને કે બધા એમને પ્રણામ કરવા માંડ્યા, બધા એમના ચરણ સ્પર્શ કરવા લાગ્યા કે વાહ, એમ કે તમે તો, એમને શું પ્રૂવ કર્યું કે બ્રાહ્મણો કરતા વૈષ્ણવો શ્રેષ્ઠ છે. અને જેમના અધ્યક્ષ હતા એમને શું કીધું કે તમે તો સુખદેવ ગોસ્વામીના બીજા અવતાર છો. અને એ આખું વ્યાખ્યાન છે એ બંગાળમાં એક પુસ્તક રૂપે પ્રકાશિત થયેલું છે કે જે એમને વ્યાખ્યાન આપ્યું ને બ્રાહ્મણો અને વૈષ્ણવોની કમ્પેરિઝન કરતું, એ અત્યારે પણ અવેલેબલ છે. પછી 1912 ભક્તિ સિદ્ધાંત એ બંગાળના વિવિધ પ્રાંતમાં પ્રવાસ અને પ્રચાર કર્યો. ખૂબ જ એમને પ્રવાસ કર્યો અને ખૂબ જ પ્રચાર કર્યો. પછી 1913 તેમને દક્ષિણ કલકત્તામાં ભાગવત પ્રેસની સ્થાપના કરી અને તે પછીથી માયાપુર અને ત્યારબાદ કૃષ્ણનગર ખસેડવામાં આવી, જ્યાં તેમને ઘણી કાળજીથી સંપાદિત કરેલા પુસ્તકોનું પ્રકાશન શરૂ કર્યું. અને એકંદરે 8 વિવિધ માસિક જર્નલ સાથે લગભગ 61 પુસ્તકોનું લખાણ, સંપાદન અને પ્રકાશન કર્યું. તો એક વખત છે ને એમને કલકત્તામાં એક મંદિર બનાવ્યું. તો એ મંદિરમાં આપણે વિગ્રહ હોય ને તો એ વિગ્રહના બદલે એમને શું રાખ્યું, ઓલું પ્રિન્ટિંગ મશીન હોય ને એ રાખ્યું. તો એક કોક ત્યાં ગયા દર્શન કરવા અને એમને અલ્ટર ખુલ્યો તો જોવે તો ભગવાન, તો કે હે આ શું, ભગવાન તો છે નહીં, અહીં તો પ્રિન્ટિંગ મશીન છે. આમ આપણને આશ્ચર્ય થઈ જાય ને, આપણે ભગવાન નો જોઈ વિગ્રહના સ્થાને. તો પછી એ તો તરત ત્યાં કમ્પ્લેન કરવા, આવું કેવું મંદિર તમે કર્યું છે, અહીંયા તો ભગવાન છે નહીં, આવું થોડું હોય ને આમ ને તેમ. ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજે કીધું કે આ છે ને એ ભગવાનની જે ભગવાને કીધેલું છે, જે ભગવાનની લીલાઓ છે એનો પ્રચાર કરવા માટે ખૂબ જ ઉપયોગી છે.
અને તમારે માટે કદાચ ત્યાં વિગ્રહ હોત ને તો પણ તમારી સ્થિતિ તો એ જ છે. કેમ કે આપણે તો કેવું હોય, ભગવાનના દર્શન કરીએ પણ શું હોય, આપણે કઈક જરૂર હોય તો આપણે ભગવાન પાસે ઓલવેઝ કઈક માગતા જ હોય, આ આપજો, ધનમ દેહી, જન્મ દેહી, રૂપમ દેહી, બરાબર, કઈક દેહી આપણે કરતા હોય કે આ આપો, ના આપો, આ આપો, ના આપો, કઈક અમારે જોઈએ જ છે. એટલે આપણે મસીન હોય, ભગવાન હોય, શું પડે, આપણને ભગવાન સાથે એવો પ્રેમ જ નથી કે ભગવાને કેવા વસ્ત્ર પહેર્યા છે, ભગવાન શું કરે છે, ભગવાન સાથે કઈક વાત કરીએ, ભગવાનનું રૂપનું નિહાળીએ, આપણે એવું કોઈ દિવસ કરીએ જ નહીં. આપણે તો મંદિરે જાય, આંખો બંધ કરીને પ્રણામ કરીએ, પણ ભગવાનના દર્શન કરવાના છે. આપણે કહીએ શું કે અમે દર્શન કરવા આવ્યા, દર્શન કેમ કરી? આંખ બંધ કરીને દર્શન કેમ થાય? બરાબર. તો એ છે એ એમને શીખવાડ્યું, એમને કીધું, અને એ છે એ ત્યાં એ જ મશીન છે રાખેલું હતું. પછી એકવાર તેમને જયારે પૂછવામાં આવ્યું કે માત્ર ભગવાન વિશે દર મહિને એક સામાયિક પ્રકાશિત કરવાનું કેવી રીતે શક્ય બને, કે આપણે દર વખતે ભગવાન વિશે જ કરશું તો અમુક સમય થશે ત્યારે તો બધા ટોપિક છે એ પૂરા થઈ જશે. તો ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજે શું કીધું કે અસંખ્ય શું કહેવાય, અસંખ્ય અનંત શ્રેષ્ઠ એની અસંખ્ય ફેણોથી અસંખ્ય સમયથી ભગવાનની લીલાઓનું વર્ણન કરે છે, છતાં પણ એ પૂરી થતી નથી. તો તમે ચિંતા ન કરો, જો આપણે દરેક ક્ષણે એક સામાયિક પ્રસારિત કરશું ને તો પણ ભગવાનની લીલાઓ છે એ દરેક સામાયિકમાં અલગ અલગ આવશે, ક્યારેય પૂરી થશે નહીં. ભગવાન હરિ અનંત, હરિ કથા અનંત, ભગવાન અનંત છે અને ભગવાનની કથા પણ અનંત છે, ક્યારેય પણ એ છે એ પૂરું થવાનું નથી. પછી 1915 પિતાના અને 1914 પિતાના અને 1915 તેમના ગુરુ મહારાજના અવસાન બાદ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ છે એ એમના ગુરુનું અવસાન થયું ને, ગુરુ છે એ ભગવાનના ધામમાં જતા રહ્યા. તો કેટલાય બધા બ્રાહ્મણો છે ને એ લોકો ત્યાં આવી ગયા અને ઝઘડો કરવા માંડ્યા કે આમને હું લઈ જઈશ, આમને હું લઈ જઈશ, આમને હું લઈ જઈશ. કેમ? તો કે એ એમની સમાધિ બનાવી અને ત્યાં એ બેસી જાય, એટલે સમાધિમાં જે કોઈ દર્શન કરવા આવે કઈક એમાં પૈસા નાખે તો ધીમે ધીમે એમની દુકાન છે એ ચાલુ રહે. તો ત્યારે એ બધા ઝઘડો કરતા હતા ને ત્યાં ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ આવ્યા અને બોલ્યા, ખબરદાર જો કોઈએ મારા ગુરુ મહારાજને હાથ પણ અડાવ્યો છે તો એમને બધાને ચેલેન્જ આપ્યું કે જેમને 1 વર્ષ સુધી સ્ત્રીનો સંગ ન કર્યો હોય એ મારા ગુરુ મહારાજને અડી શકે છે, તો કોઈ નહીં. તો કે ચલો 6 મહિના સુધી કોઈએ સ્ત્રી સંગ ન કર્યો હોય ને એ ગુરુ મહારાજને અડી શકે, તોય કોઈ નહીં. તો કે 3 મહિના સુધી તોય કોઈ નહીં, પછી 1 મહિના સુધી તોય કોઈ નહીં, પછી કે 1 સપ્તાહ સુધી તોય કોઈ નહીં, પછી 1 દિવસ સુધી તો પણ કોઈ નહીં. પછી બધાની વચ્ચેથી એમના ગુરુ મહારાજને લઈ ગયા અને એમને સમાધિ બનાવી. તો બધા ત્યારે જે હાજર હતા ને કે તમે કઈ રીતના સમાધિ બનાવી શકો, તમે તો સંન્યાસી છો જ નહીં. તો ત્યારે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજે કીધું, હું સંન્યાસી ન હોય ને તો કઈ નહીં, પણ હું નૈષ્ઠિક બ્રહ્મચારી છું અને મારા ગુરુ મહારાજની હું આ રીતના જ સેવા કરી. એવી રીતના એમને ગુરુ મહારાજની સેવા કરી. પછી ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજે કીધું હતું કે મારા ગુરુને મળ્યો ને પછી જ મને ખબર પડી કે મારું જ્ઞાન છે ને એ તો શુકરની વિષ્ઠા હોય ને એના બરાબર છે. આપણે હમણાં વાત કરીને કે એટલા ઇન્ટેલિજન્ટ, એટલા બધા વિષયોમાં પ્રબળ, એટલા બધા જર્નલ લખેલા, એટલા બધા આર્ટિકલ લખેલા, છતાં પણ એ બધું જ્ઞાન છે ને એ ઝીરો. કેમ? તો કે જ્યાં સુધી આપણે ભગવાનના ભજનમાં રત ન થઈએ ત્યાં સુધી, એમ આ તો એ ભગવાનના જ પાર્ષદ હતા. આપણે આગળ જોયું ને કે મંજરી છે, પણ એ એમની કહેવાય ને ઉદાર હૃદયની વાત કહેવાય કે ગુરુ મહારાજની પ્રશંસા માટે. તો એ ગોર કિશોરદાસ બાબાજી મહારાજ કેવા વૈરાગી હતા કે કેટલી વખત મહિનો 40 દિવસ સુધી કાંઈ પણ ખાય નહીં, સુવે નહીં, સતત ભજન કરતા રહે અને એને કાંઈ ખબર ન હોય. કેટલી વખત તો એમને કપડાં પહેર્યા છે કે નહીં એ પણ ન ખબર હોય. તો કેટલાય લોકો એમને ઘણી વખત નિર્વસ્ત્ર જોયા હોય, એમને ભાન જ ન હોય, એ આ શરીરથી જ પર થઈ ગયેલા. એટલે
એમને યાદ જ ન આવે કે મને ભૂખ લાગી છે, તરસ લાગી છે, આ લોકો છે, મારે વસ્ત્ર પહેરવા જોઈએ, કાંઈ નહીં. પોતાની ધૂનમાં એમ ટ્રુલી ભજનાનંદી કહેવાય ને એવા એ હતા, ખૂબ જ વૈરાગી. પછી 1918 માયાપુરમાં ગોર કિશોરદાસ બાબાજીની ચિત્ર પ્રતિમા સાથે બેસી અને પોતે જ સંન્યાસ દીક્ષા લીધી. આ સમયે તેમણે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ગોસ્વામી મહારાજની પદવી ધારણ કરી. પછી એમને એમના પિતા સાથે કેટલી બધી યાત્રા કરી અને એ યાત્રા દરમિયાન કેટલા બધા પ્રવચનો સાંભળ્યા. તો એ સાંભળતા સાંભળતા એમને એમ થયું કે હવે મારે સંન્યાસ લઈ લેવો જોઈએ. તો એમને શું કર્યું, સંન્યાસ કઈ રીતના લેવાનો, તો ગોર કિશોરદાસ બાબાજી મહારાજની ચિત્ર પ્રતિમા એટલે ફોટો કહેવાય ને એ રાખી અને એમની પાસેથી દીક્ષા ગ્રહણ કરી લીધી અને એમને દીક્ષાનું નામ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ગોસ્વામી મહારાજ એવું એમનું મળ્યું. પણ આપણને એમ થાય કે એમને એવું કર્યું હતું તો આપણે કેમ એવું ન કરાય, પણ અગેન એમને જે કર્યું છે એ આપણે નથી કરવાનું, પણ એમને જે કીધું છે એ આપણે કરવાનું છે. તે જ દિવસે તેમણે ચૈતન્ય મઠ, પહેલો વૈષ્ણવ આશ્રમ શ્રીધામ માયાપુરમાં શરૂ કર્યો, જે તેમને પ્રચારનું મુખ્ય મથક બન્યું. સૌથી પહેલો મઠ માયાપુરમાં ચૈતન્ય મઠ, ગૌડિય મઠ એમને સ્થાપના કરી. અને તે વર્ષે એક વિખ્યાત ધાર્મિક સંસ્થાના વિશેષ વ્યક્તિ શ્રીલ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકોર મહારાજને મળ્યા અને તેમની પવિત્રતાથી પ્રભાવિત થઈ અને તરત જ તેમની પાસે દીક્ષાની માંગણી કરી અને તેમના શિષ્ય બન્યા. તેઓ માયાપુર અને કલકત્તા વચ્ચે શીલ ભક્તિ સિદ્ધાંતની મુસાફરીની વ્યવસ્થા કરતા અને તેમને તેમના શ્રી ચૈતન્ય મહાપ્રભુના પ્રચાર પ્રસાર માટે કલકત્તામાં એક ઘર ભાડે પણ લઈ આપ્યું. એવા જ એક બીજા એમના શિષ્ય, એક એમના શું કહેવાય શિષ્ય તો નહીં પણ એક મદન મોહન માલવિયા, તો એ છે એમને ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજને મળવા આવ્યા હતા. એ કે મારે તમને એક પ્રશ્ન પૂછવો છે, તો કે પણ તમે મને નહીં મારા શિષ્યને પૂછો ને, કે નહીં પણ મારે તો તમને જ પૂછવો છે. તો કે નહીં પણ એ તમને આન્સર આપી દેશે, તમે ત્યાં જાઓ. એટલે કે સારું. પછી એ ગયા ત્યાં, તો ત્યાં ગયા ને એટલે એ શિષ્ય ભગવાનના વિગ્રહના જે વાસણો હોય ને એ સાફ કરી રહ્યા હતા. તો એમને પૂછ્યું કે મારે એક પ્રશ્ન છે, તો કે પેલા હું આ ભગવાનની સેવા કરી લઉં, પછી તમારા સવાલનો જવાબ આપું. તમે પણ મને મદદ કરાવી શકો છો. તો એ મદન મોહનજી છે એ એમની હેલ્પ કરવા માંડ્યા. એ પણ વાસણ છે એ સાફ કરવા માંડ્યા. પછી એ મદન મોહનજી છે એ વાસણ સાફ કરવામાં એની મદદ કરાવવા માંડ્યા. તો ધીમે ધીમે બધા વાસણ સાફ કરી લીધા અને પછી પેલા એ કીધું કે હવે તમારે કઈ ક્વેશ્ચન છે, તો કે ના, એમ કરીને જતા રહે. તો બાર પેલા ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ બેઠા હતા ને એમને પણ પૂછ્યું તમારા સવાલનો જવાબ મળી ગયો, તો કે હા, મને મારા બધા સવાલનો જવાબ મળી ગયો. હવે જેમ જેમ હું ભગવાનની સેવા કરતો ગયો ને, જેમ જેમ હું વાસણ સાફ કરતો ગયો ને, એક પછી એક એમ વાસણો બધા સાફ થતા ગયા ને, એમ મારા બધા સવાલોના જવાબ પણ મને એક પછી એક મળતા ગયા. ટૂંકમાં સેવા કરીએ તો આપણા મનના જે પણ પ્રશ્ન છે એ ઓટોમેટિક સોલ્વ થઈ જાય. સેવા કરીએ એટલે ધીમે ધીમે ભગવાન પ્રત્યે પ્રેમ થાય, ધીમે ધીમે વૈષ્ણવોનો આદર કરીએ, ધીમે ધીમે જપની આપણી ક્વોલિટી સુધરે. બરાબર, જ્યાં સુધી સેવા ન થાય ને ત્યાં સુધી આપણામાં એ નમ્રતા, એ સેવાનો ભાવ, એ વિવેક, એ ભગવાન પ્રત્યે પ્રેમ થાય જ નહીં. એટલે સેવા હી સાર હે. ધીમે ધીમે ગમે એ રીતે એક નહીં તો બીજી રીતના આપણે સેવા કરવી જ જોઈએ. તો જ આપણે છે એ લાંબો સમય ભક્તિમાં ટકી શકીએ અને તો જ આપણે લાંબો સમય સુધી ક્વોલિટી વાળા જપ કરી શકીએ. નહીતર આપણે કેવા જપ થાય, રગડાવાર, હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ. પેલી માળા થાય ત્યારે હરે કૃષ્ણ સંભળાય, છેલ્લી માળા થાય ત્યારે હરે રામ સંભળાય. બાકી બધા એમાં રગડા, શું બોલે છે શું નથી બોલતું કઈ ખબર હોય નહીં. તો એવું ન થવું જોઈએ. એટલા માટે સેવા છે એ મસ્ટ, સૌથી વધારે પ્રાયોરિટી આપણે તેને આપવી જોઈએ, સેવાને. ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજે તો ત્યાં સુધી કીધું હતું
કે જે લોકો ગોળીય મઠમાં રહેતા હતા ને એ લોકોને તો એમ કે તમે જપ નહીં કરો ને તો પણ ચાલશે, પણ તમે સેવા કરો. અને ગૃહસ્થો માટે અલગ નિયમ હતો. ગૃહસ્થને શું કીધું હતું કે નહીં, તમારે તો 64 માળા કરવાની જ છે, પછી જ તમારે બીજું બધું કરવાનું. કેમ કે ગૃહસ્થને ભક્તિમાંથી પતન થવાની શક્યતા વધારે હોય એટલા માટે. તો છે એ સેવા ખૂબ જ અગત્યનું છે. પછી જે ઘર એમને કલકત્તામાં ભાડે આપ્યું હતું જે ઉપદેશોનો પ્રચાર કરવા માટે, એ ઘર છે એ ભક્તિ વિનોદ આંગણ, આપણે હિન્દીમાં કહીએ ને આંગણું, તો એ નામે જાણીતું છે. અત્યારે પણ ત્યાં છે. અને પછીથી 1930માં જયારે તે ઉત્તર કલકત્તાના વાઘ બજારમાં વિશાળ આરસના મકાનમાં ખસેડવામાં આવ્યું, ત્યારથી તે શ્રી ગૌડિય મઠ તરીકે પ્રખ્યાત થયું. ગૌડિય મઠ છે એ કોલકાતામાં પછી બન્યો. ત્યાર પછી તરત જ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકુર શ્રી ચૈતન્ય મહાપ્રભુના મુખ્ય નામ નીચે ભારતના દરેક વિભાગમાં હજારો શિષ્યને આકર્ષી અને ગૌડિય મિશનનો ફેલાવો કર્યો. પછી તો એ ખૂબ જ પ્રચાર કરવા ગયા અને ખૂબ જ એમને છે એ શિષ્ય બનાવ્યા. તેઓ બંગાળીમાં કહેતા કે પ્રચાર કરવા માટે જ વ્યક્તિ પાસે જીવન હોવું જોઈએ. ટૂંકમાં જીવનનો ઉદ્દેશ્ય શું હોય કે પ્રચાર કરવો. કે જ્યારે વ્યક્તિ પ્રચાર ન કરે તો એ મૃત એમ, અને મૃત્યુ થાય ત્યારે પ્રચાર બંધ કરવાનો, ત્યાં સુધી પ્રચાર બંધ કરવાનો નહીં. જ્યારે કોઈ કીર્તન અને પ્રચાર માટે ગયેલા ત્યારે તેમને કેટલાક પ્રચારકો આવીને કહેતા કે કોઈ તેમની સભામાં હાજર નહોતું. અમુક એવી જગ્યાએ પ્રચારમાં જાય ને કે માત્ર એક વ્યક્તિ, બે વ્યક્તિ કે કોઈ હાજર ન હોય, તો પણ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ શું કે કઈ વાંધો નહીં, કોઈ ન હોય ને તોય વાંધો નહીં, પણ 4 દિવાલો તો સાંભળે છે ને, બસ તો એ પણ પૂરતું છે. તો નિરાશ નહીં થવાનું અને કીર્તન કર્યા કરવાનું. આપણે કેટલી વખત કેવું છે, આપણા ભક્તિ વૃક્ષા પ્રોગ્રામ ચાલે છે ને, તો કેટલાય ગ્રુપમાં એવું હોય કે 5 લોકો એટેન્ડ કરે, 6 લોકો એટેન્ડ કરે, 7 લોકો એટેન્ડ કરે. તો આ બધા ગ્રુપ લીડર છે ને એના માટે આમ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ કહેતા હોય ને એવી રીતના કે કોઈ નો આવે ને તોય કાંઈ વાંધો નહીં, પણ આપણે એ એક પ્લેટફોર્મ છે પ્રચાર કરવા માટેનું. 4 દિવાલો તો સાંભળે છે ને, બસ તો તમે નિરાશ ન થાવ અને કીર્તન કર્યા કરો. કેટલાય પતન થયેલા શિષ્યો વિશે વાત કરતા કે યુદ્ધ ચાલતું હોય તો કેટલાય બધા શિષ્યો છે એ મૃત્યુ પણ પામે, કેટલા બધા હોય અધવચ્ચેથી યુદ્ધ છોડીને પણ જતા રહે. બરાબર, તો એવી રીતના આ પણ માયાદેવી સાથે યુદ્ધ છે. પછી શું છે કે આ વિશ્વમાંથી વિદાય લેતા સમયે આધ્યાત્મિક જીવન અને ભગવત તત્વના જ્ઞાન પ્રચાર માટે એમને 64 મઠો ખોલી દીધા હતા. જ્યારે એ ભગવાનના ધામમાં ગયા ત્યાં સુધીમાં એમને આખા વર્લ્ડમાં 64 મઠ ખોલી દીધા હતા. અને જો એમને પણ કેટલી બધી બર્મા, લંડન, કેટલી બધી ફોરેન કન્ટ્રીની યાત્રા કરી હતી. એવું નહોતું માત્ર પ્રભુપાદે જ કરી. અને આ બધા જ મઠમાં તેમને ભગવાનના અર્ચા વિગ્રહની પૂજા શરૂ કરાવી કે જેથી એમના શિષ્ય છે એ નિરાકારવાદી ન બની જાય. બધા જ મઠ છે એમાં સરસ મજાના અર્ચા વિગ્રહ રાખ્યા અને એ અર્ચા વિગ્રહની પૂજા છે એ હરિભક્તિ વિલાસના સિદ્ધાંતમાં જે બતાવે છે એ પ્રમાણે એ કરતા હતા. હવે એમને છે એ કેવું કીધું હતું કે કરોડો જન્મ સુધી પણ વેદોને વાંચવાથી કોઈને મુક્તિ મળતી નથી, પણ ભગવદ ગીતા અને શ્રીમદ ભાગવતમ વાંચવાથી કરોડો લોકોને લાભ મળશે. કરોડો લોકોનું જીવન છે એ બદલાઈ જશે. કરોડો લોકોના જીવનમાં ફેર આવી જશે. અને એમને કીધું હતું કે મારી કે બધી બુકો છે ને એ બળીને ભસ્મ થઈ જાય ને તો પણ ભગવદ ગીતા, શ્રીમદ ભાગવતમ અને ચૈતન્ય ચરિતામૃત એને આપણે બચાવવી જોઈએ. કેમ બચાવવી જોઈએ કે એમાંથી જ બધું જ્ઞાન આવે છે ને, તો એ છે એ બચેલું હશે તો આપણું બધું જ જ્ઞાન છે એ આપણે પાછું એમાંથી મેળવી શકીશું. અને એમને એવું પણ કીધું હતું કે જો કોઈ સમયે પ્રલય આવે ને તો તમારે શું કરવાનું, તો ભલે બધું જ તમારું જતું રહે પણ ભગવદ ગીતા, શ્રીમદ ભાગવતમ અને ચૈતન્ય ચરિતામૃત એને બચાવવું જોઈએ. હવે એવી પરિસ્થિતિ થાય કે આપણે એ બધામાંથી ખૂબ જ વહી જાય છે, ખૂબ જ પાણી આવી ગયું છે ને આપણે પણ ડૂબવા માંડ્યા છીએ, તો શું કરવાનું, તો કે ભગવદ ગીતા છે ને એ વહી જાય ને તો વાંધો નહીં, પણ શું કહેવાય શ્રીમદ ભાગવતમ અને ચૈતન્ય ચરિતામૃતને આપણે બચાવવું જોઈએ. હવે વધારે પાણી આવી ગયું
હવે એ બે માંથી પણ આપણે એકને જ બચાવી શકીએ છીએ. તો કે તો આપણે ચૈતન્ય ચરિતામૃતને બચાવવું જોઈએ. શ્રીમદ ભાગવતમ ભલે પાણીમાં વહી જતું હોય અને હજી વધારે પાણી આવી ગયું, એવું થઈ ગયું કે આપણે બચીએ કા ચૈતન્ય ચરિતામૃત બચે, તો આપણે આપણા માથા ઉપર ચૈતન્ય ચરિતામૃતને રાખવું જોઈએ. આપણે ડૂબી જાય તો ભલે, પણ ચૈતન્ય ચરિતામૃત ડૂબવું જોઈએ નહીં. ટૂંકમાં ખૂબ જ ચૈતન્ય ચરિતામૃતનું મહત્વ છે. પછી 1922માં અભયચરણ ડે ને મળ્યા. અભયચરણ ડે એટલે કોણ છે? હરે કૃષ્ણ. પ્રભુપાદજી, એસી ભક્તિ વેદાંત પ્રભુપાદજી. એસી ભક્તિ વેદાંત સ્વામી શીલ પ્રભુપાદ, તો એમને મળ્યા. પછી 28-29માં તેઓએ આસામથી પંજાબના વિવિધ સ્થળોએ પ્રવાસ કર્યો. આ દરમિયાન તેમને વિશાળ સંખ્યામાં પ્રાચીન વૈષ્ણવ લખાણની મૂળ પ્રતો મળી, જેમણે તેમને પ્રકાશિત કરવાનું શરૂ કર્યું, પરંતુ અધૂરું રહી ગયું. એ જે મૂળ પરતો છે એ પણ મળી, કે જે એમને પ્રકાશિત કરવાનું અધૂરું રહી ગયું હતું એ. અને જે એ છે એ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ છે ને, એ ઓલું એ સમયમાં ટાઈપરાઈટર આવતું હતું, બરાબર. આમ અવાજ બહુ આવે, ખટ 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 ખટ, એક આપણે આમ ટાઈપ કરીએ ને. અત્યારે તો એકદમ સાયલેન્ટ કીબોર્ડ આવી ગયા કે અવાજ જ ન આવે. ઓલું તો ખટ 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 એક અવાજ આવે. અને જે એ પ્રિન્ટિંગ પ્રેસ હતો ને, એમાં પણ એટલો અવાજ આવે, આમ થતું હોય ને પ્રિન્ટિંગ. તો એ શું કેતા હતા, એમને બૃહદ મૃદંગ કે આ જે મૃદંગ આપણું છે ને, એ તો કેવું હોય કે એમાં જેટલો અમુક છે ડિસ્ટન્સ, ત્યાં સુધી જ અવાજ જાય, પછી અવાજ ફેલાય નહીં. પણ આ બૃહદ મૃદંગ કેવું છે કે આખા વર્લ્ડમાં, બૃહદ મૃદંગ એટલે શું, કે જે પણ એમની બુકો પ્રિન્ટ થયેલી છે એ, તો એ આખા વર્લ્ડમાં છે એ ભગવાનનું જ્ઞાનનો ફેલાવો કરશે, એટલે એ છે બૃહદ મૃદંગ એમને કહેતા હતા. પછી શીલ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજના ઘણા જ શિષ્યો હતા. જો કે બ્રાહ્મણ અને સંન્યાસી તરીકે દીક્ષિત હતા, પણ એ બ્રાહ્મણ કુટુંબમાં જન્મ્યા ન હતા. એ અલગ કુટુંબમાં જન્મ્યા હોય તો પણ એમને એમની બ્રાહ્મણ દીક્ષા આપેલી. અને અમુક સમયે તો એવું થઈ ગયું હતું કે જે બ્રાહ્મણ દુકાનદારો હોય ને, એ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજને કરિયાણું પણ નહોતા આપતા. એ આવે ને એટલે દુકાન બંધ કરી દે. પણ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ છે એ હંમેશા આવા અભિમાની ને આવા ખોટા જે ગૌરવ હોય ને, એ લોકોને પ્રચાર, એમની વિરુદ્ધ સખત પ્રચાર કરતા. અને એમ કેતા કે આવું આધ્યાત્મિક જીવન છે એ કોઈ પણ જરૂરિયાત વગરનું છે. એમ કે કોઈ પણ વ્યક્તિ છે એ ભગવાનનો ભક્ત બની જાય અને એનામાં એ બ્રાહ્મણ ની ક્વોલિટી હોય, તો એ માણસ છે એ કર્મથી બ્રાહ્મણ બની શકે, બ્રાહ્મણની દીક્ષા લઈ શકે. તો એ આવા બ્રાહ્મણની દીક્ષા આપતા ને, એના માટે બ્રાહ્મણ જ્ઞાતિમાં ખૂબ જ ખળભળાટ મચી ગયો હતો. પછી તો એ લોકો જેને બ્રાહ્મણ દીક્ષા થઈ હોય, એ પણ એમ કે હું પણ બ્રાહ્મણ છું. એટલે જે જન્મથી બ્રાહ્મણ હોય ને, એને એની ઈર્ષા થાય. તો એવા સમયમાં એક નિત્યાનંદ વંશ છે, તો એમને એમની હત્યાનું કાવતરું કર્યું હતું કે ચલો આને મારી નાખીએ. એમાં આવી રીતના દીક્ષા આપે છે ને, તો સ્થાનિક પોલીસ મેજિસ્ટ્રેટ હતા, એને પણ લાંચ આપી અને એમને પણ એમની સાથે લઈ લીધા હતા. જે એની હત્યા કરી નાખે તો પણ આ નિત્યાનંદ વંશીઓ છે એને આપણે પકડવાના નહીં તમારે એમ. તો એ પોલીસ મેજિસ્ટ્રેટ છે એમને કીધું કે હું આમ તો લાંચ લઉં છું, પરંતુ કોઈ પવિત્ર સાધુ માણસની હત્યામાં હું સામેલ થઈશ નહીં. અને પોલીસ મેજિસ્ટ્રેટ છે એ તરત ત્યાં આવી અને ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજને જાણ કરી, અને આ રીતના આમનો જીવ છે એ બચી ગયો. પછી એમના શિષ્ય હતા ને, એમને એક એમનો ગાર્ડ રાખી દીધો હતો, એનું નામ હતું મોચાસી. તો એ છે ને, એ જયારે પણ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ નું લેક્ચર હોય ને, તો આમ ગન લઈને આમ ચોકી પહેરો કરે કે કોઈ આવી તો નથી જતા ને સ્વામીજી પાસે, એવી રીતના. અને એટલા શક્તિશાળી ને એટલા બહાદુર પ્રચારક હતા ને, કે શ્રી ગુરુ, લાયન ગુરુ તરીકે જાણીતા હતા. તો કેટલી વખત વહેલા એ સવારમાં મોર્નિંગ વોકમાં જાય ને, તો કોઈ માયાવાદી સન્યાસી એમને મળી જાય ને, તો એમને રીતસરના શું કેવાય ડિબેટ કરે અને એને હરાવી દે. અને માત્ર હરાવી દે એવું જ નહીં, પણ પકડીને હલબલાવી નાખે. તો જયારે પણ માયાવાદીઓ એમને જોવે ને, તો એમના ડરથી નાસી જાય કે જતા રે એમ ત્યાંથી, એમ જોઈને જ જતા રે. પછી શ્રીમદ ભાગવતમનો શાસ્ત્રીય પુરાવા તરીકે તેઓ ઉપયોગ નહીં કરી શકે, એવી તરતે
એક વખત કલકત્તામાં મોટા માયાવાદી વેદાંત સંસ્થાએ ચર્ચા માટે એમને આમંત્રણ આપ્યું. એક વખત કલકત્તામાં માયાવાદી વેદાંત સંસ્થા હતી ને એમને ડિસ્કશન માટે આમંત્રણ આપ્યું. પણ શરત શું રાખી કે શ્રીમદ ભાગવતમના એકેય શ્લોકનો એ રેફરન્સ તરીકે યુઝ કરી શકશે નહીં. તો કે સારું, તો પણ એમને આમંત્રણ સ્વીકારી લીધું અને એ ત્યાં ગયા. પછી થોડા સમય પછી એમને ફરીથી બોલાવ્યા. તો ત્યારે શું કીધું એમને? શ્રીમદ ભાગવતમ, મહાભારત અને રામાયણ અથવા તો કોઈ પણ પુરાણ અને પંચરત્ર એને સહારો લેવાનો નહીં, એના રેફરન્સ એને કહેવાના નહીં. તો પણ એ ત્યાં ગયા અને એને આમંત્રણ સ્વીકારી લીધું. પછી થોડાક સમય પછી પાછા એમને બોલાવ્યા. હવે એમાં કેટલું એડ કરી દીધું? 100 હતું શ્રીમદ ભાગવતમ, મહાભારત, રામાયણ, પુરાણ અને પંચરત્ર. એ સિવાય શું એડ કરી દીધું? વેદ, ઉપનિષદ અને સ્મૃતિ ગ્રંથો. હવે બચ્યું કેટલું? માત્ર વેદાંત સૂત્ર એટલું જ બચ્યું. તો કે ખાલી તમે વેદાંત સૂત્રમાં જે લખેલું છે ને એ જ રેફરન્સ તરીકે યુઝ કરી શકશો. તો પણ એ આમંત્રણ એમને સ્વીકારી લીધું અને ત્યાં જવા તૈયાર થઈ ગયા અને ત્યાં એ ગયા. અને વેદાંત સૂત્રના પણ એટલા રેફરન્સ આપી અને એટલી સરસ ડિબેટ કરીને કે પછી એ લોકોએ સ્વીકારી લીધું. પછી એમને કોઈ દિવસ બોલાવ્યા નહીં, કહી દીધું કે હવે તમે બિલકુલ ક્યારેય આવતા જ નહીં, એવી રીતના. તો એટલા શાર્પ બુદ્ધિ વાળા એટલા હતા. પછી સામાન્ય પ્રજા ખાસ કરીને સાક્ષર સમૂહના લાભ માટે 1930 અને 31માં નવા પ્રકારનું આધ્યાત્મિક શિક્ષણ પ્રદર્શિત કરવામાં આવ્યું. અને શીલ ભક્તિ વિનોદ ઠાકુર, સરસ્વતી પ્રભુપાદે વૈદિક સાહિત્યના આશય અને ઉપદેશોને જીવિત માનવો જેવડી પ્રતિકૃતિને સાધન બનાવી સચિત્ર રજૂઆતના માધ્યમથી વિશાળ પ્રદર્શનના માધ્યમ દ્વારા દર્શાવી. આ અદ્ભુત પ્રદર્શને હજારો લોકોએ ધ્યાન આકર્ષિત કર્યું. એમને એક પ્રદર્શન, એક્ઝિબિશન રાખ્યું હતું અને એમાં એ જે વૈદિક સાહિત્યનો આ ઉપદેશો હોય એ બધાને જીવિત પ્રતિકૃતિ સ્વરૂપે અહીંયા મૂકેલું એક્ઝિબિશનમાં અને હજારો લોકો એ એક્ઝિબિશનનો લાભ લીધો. હવે 1933માં ભગવાન ચૈતન્યના ઉપદેશોને ભારતની સરહદોની બહાર પ્રચારિત કરવા માટે આતુર શીલ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકુરે તેમના કેટલાક સંન્યાસી દીક્ષિત ભક્તોને પશ્ચિમના ગૌડિય મઠની સ્થાપના કરવા અને પ્રચાર કરવા ઇંગ્લેન્ડ મોકલ્યા. પોતે તો ગયેલા જ હતા પણ એમના શિષ્યોને પણ ઇંગ્લેન્ડ મોકલ્યા, પરંતુ એ બધા શિષ્ય છે એમાં સફળ થયા નહીં અને પાછા ભારત આવી ગયા. એ જયારે પ્રભુપાદ ત્યાં ગયા હતા ને તો એમને કેટલી વખત સુધી એમ કીધું કે આપણે બધાએ આપણું જે છે કૃષ્ણ ભક્તિ એનો પ્રચાર પશ્ચિમ દેશમાં કરવો જોઈએ. અને ક્યાંય સુધી પ્રભુપાદ સામે ને સામે જોઈ રહ્યા પણ પ્રભુપાદ કાંઈ બોલ્યા નહીં. ત્યારે તો પ્રભુપાદ શું હતા? અભયચરણ હતા ને, અભયચરણ દે. ત્યારે તો એમને દીક્ષા નહોતી થઈ. એમને ગુરુ સાથે મુલાકાત ખાલી પહેલી વખત એમનો મિત્ર છે એમને લઈ ગયો હતો ત્યાં. પછી એમની સામે જોઈ અને ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજે કીધું કે પણ આ કામ છે એ મારો શિષ્ય જ કરશે. એટલે ત્યારે એમને ખબર પડી ગઈ હતી કે આજ મારો શિષ્ય બનવાનો છે અને આજ ભગવાન ચૈતન્યના ઉપદેશોને આખા વિશ્વમાં એનો પ્રચાર પ્રસાર કરવાનો છે. પછી પ્રભુપાદ છે એ ચળવળમાં ખૂણે ખૂણે હજારો શિષ્યો બનાવ્યા અને બધી જ ઓલ ઓવર વર્લ્ડમાં એનો પ્રચાર કર્યો. પછી શીલ ભક્તિ સિદ્ધાંતને તેમના શિષ્યોને સંન્યાસી બનાવવું ગમતું, પરંતુ એક દિવસ એમને એક સંન્યાસી શિષ્યને પરાણે તેની પત્ની દ્વારા લઈ જવામાં આવ્યો. એમને છે એ કેટલાય શિષ્યો હતા એને સંન્યાસ દીક્ષા આપેલી, પણ એક વખત એ સંન્યાસી હતો ને જે શિષ્ય એને એની પત્ની લઈ ગયા. પછી અશ્રુ સાથે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજે ખૂબ વિલાપ કર્યો કે હું આને બચાવી શક્યો નહીં. અને જોકે તેઓ ક્યારેય કૃષ્ણ ભાવના યુક્ત પરિવાર સાથે અવજ્ઞાપૂર્વક કર્યું ન હતું. જો હું એમ વિચારું કે હું બાળકોને કૃષ્ણ ભાવના પૂર્વક ઉછેર કરી શકીશ તો હું સેંકડો વાર સમાગમ કરીશ. એમ કે માત્ર સંન્યાસ લેવો જ ઇમ્પોર્ટન્સ નથી, બરાબર? છોડો ઘર બાર, ચલો હરિદ્વાર, એવું નહીં. પણ ધીમે ધીમે આપણે ભક્તિ કરતા જઈએ
અને આપણે બાળક જે પણ કેટલા પણ બાળકો હોય એ બધા જ ને કૃષ્ણ ભાવનામાં લાવીએ, કૃષ્ણના શરણે જે નવી આત્મા નવો જીવ આપણે આવે છે તો એને લઈ જાય તો ગૃહસ્થ જીવન જીવવામાં પણ કોઈ પ્રોબ્લેમ નથી. તેઓ તેમના બ્રહ્મચારીને ગૌડિય મઠના સામાયિક અને પુસ્તકો વેચવા માટે મોકલતા, અને જો કોઈ બ્રહ્મચારી માત્ર 1 કે 2 જ પ્રકાશન વેચી શકે તો પણ એ છે એ ખૂબ જ ખુશ થઈ જતા ને કહેતા કે તમે ખૂબ જ સારા છો, તમે ખૂબ જ સરસ રીતે પ્રચાર કર્યો. અને એ છે એ ખૂબ જ ખુશ થઈ જતા કે તમે સરસ રીતે પ્રચાર કરો છો એવી રીતના. પણ પોતાના શિષ્યો આરામપ્રદ જીવન જીવે એ એમને બિલકુલ પસંદ નથી. તેમને એકવાર એક આરામ પ્રિય શિષ્યની આલોચના પણ કરી હતી, અને તેઓ એકાંતમાં તપ કરવાનો પ્રયત્ન કરે તે પણ એમને ગમતું નતું. એકલા તપ કરે, એકલા વાંચે ગમે એ, તો એવું એમને ન ગમે. એમ બધા શિષ્યો એ ભેગા મળી અને ટૂંકમાં આપણે કહીને સંકીર્તન, બધા એ ભેગું મળી અને સંકીર્તન કરવાનું, એકલું નહીં કરવાનું. અને આરામ બિલકુલ નહીં કરવાનું, માત્ર પ્રચાર કરવાનો. તેઓ પોતાને બનાવેલું એક ગીત ગાતા, દુષ્ટ મન તુમી કેસરા વૈષ્ણવ, મારા પ્રિય મન તું કેવા પ્રકારનું વૈષ્ણવ છું, તું એકાંતમાં હરે કૃષ્ણના જપ કરે છે, ઉપરાંત સંત હરિદાસ ઠાકુર અને રૂપ ગોસ્વામીની નકલ કરે છે, પણ તારું ખરું ચિંતન તો ધન અને સ્ત્રી વિશે વિચાર કરવાનું છે. તારું મન એટલી ખરાબ વસ્તુઓથી ભરેલું છે, માટે તારું ભજન એ માત્ર છેતરપિંડી છે. એ એમનો જે ભજન ગાતા ને એનો સાર છે. આપણે જોવા જઈએ તો આપણા બધાની આ જ સ્થિતિ છે કે આપણે નાટક તો કરતા હોય કે હરિદાસ ઠાકુર કે રૂપ ગોસ્વામી આપણે છીએ, પણ સાચું મનમાં શું ચાલતું? ધન, સ્ત્રી, પરિવાર, કેટલું બધું વિચાર ચાલતા હોય મનમાં ને મનમાં. એટલે મનમાં કેટલી બધી ખરાબ વસ્તુઓ ભરેલી છે. માત્ર આપણે ભજન કરીએ તો છેતરપિંડી. આપણે કેટલી વખત આપણે એસેસમેન્ટ કરવું હોય ને આપણું, તો આપણે કોઈને કઈ કહેવાની જરૂર નહીં. જો કેટલાય લોકો છે ને સાધના ચાર્ટ ભરે ને, તો સાધના ચાર્ટમાં પણ કેટલી ખોટી ડિટેલ લખતા હોય છે. પણ આપણે કોને બતાવવાનું છે? કોઈને નહીં. આપણે આપણું સેલ્ફ એસેસમેન્ટ કરવાનું છે. આપણે ક્યાં છીએ, આપણે શું કરીએ છીએ, આપણે જપ કરીએ છીએ, કેટલું મન જપમાં લાગે છે, બરાબર? તો આપણે છે એ આજે મનની છેતરપિંડી આપણા સાથે થાય છે ને, એમાંથી આપણે બચી શકશું. તો આપણે મનના દાસ, ગોદાસ નહીં બનીએ, પણ ગોસ્વામી બનશું, કે મન આપણા કંટ્રોલમાં હશે. માટે ભક્તિ સિદ્ધાર્થ સરસ્વતી મહારાજ હંમેશા કહે છે, કે છે કે લાખો હોસ્પિટલ ખોલો ને, એવું નહીં કરો, પણ એના કરતા એક માણસને કૃષ્ણ ભક્તિ આપો. કેમ? આપણને એમ થાય ને આ તો કોન્ટ્રાવર્સી જેવું, આવું થોડું હોતા હશે. નહીં, લાખો હોસ્પિટલ ખોલી તો શું થાય? કોઈક માણસ બીમાર પડે ત્યાં જાય, એમાં સારવાર લઈને પાછો આવી જાય, પણ ફરીથી પાછો બીમાર પડે. ગમે એટલી આપણે એની સારવાર કરી, પણ એનું મૃત્યુ તો થવાનું છે. મૃત્યુ આપણે ટાળી શકવાના નથી. હવે મૃત્યુ થઈ ગયું પછી વળી પાછો ફરીથી જન્મ, જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ, આ બધું ચક્ર ચાલુ ને ચાલુ રહેશે. પણ જો આપણે એને ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ આપી, તો એ આ જે જન્મ મૃત્યુનું ચક્ર છે એમાંથી જ બહાર જતો રહેશે. તો એને ફરીથી કોઈ દિવસ હોસ્પિટલની જરૂર પડશે નહીં. માટે એમ કહેતા કે હજારો હોસ્પિટલ ખોલવા કરતા એક માણસ કૃષ્ણ ભક્ત બને એવું આપણે પ્રયત્ન કરવો જોઈએ. માટે શીલ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજને બહુ વસ્તી ન હોય તેવા વિસ્તારમાં ગૌડિય મઠની શાખા શરૂ કરવાનું બહુ ગમતું નહીં. ટૂંકમાં ભીડ ભાડ વાળો વિસ્તાર હોય ને ત્યાં જ એ છે એ ગૌડિય મઠ શરૂ કરતા. હવે 1 જાન્યુઆરી 1937 એમને આમાં કઈક અલગ લેંગ્વેજમાં લખેલું છે, તેમણે તેમના અંતિમ દિવસો ચૈતન્ય ચરિતામૃતના વાંચનમાં અને તેમની માળા પર જપ કરવામાં વિતાવ્યા. જ્યારે ડોક્ટર તેમને તપાસવા અને ઇન્જેક્શન આપવા આવ્યા, ત્યારે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજે નામ પાડી દીધી, મને આ રીતે તમે પરેશાન કેમ કરો છો? માત્ર હરે કૃષ્ણના જપ કરો બસ. કે મારે આવું કાંઈ પણ ટ્રીટમેન્ટ લેવી નથી, મને માત્ર ને માત્ર ભગવાનનું જપ કરવા દો. અને તેમને ખાસ અને જાહેર આદેશ આપ્યો કે ગૌડિય મઠના વ્યવહારો ભક્તોમાંથી તેમને જે નક્કી કરેલા 12 સભ્યો છે એ જ આ બોર્ડ છે એ
ચલાવશે. એમને એક આખું વ્હીલ એમનું બનાવ્યું હતું કે આ પછી ગોળીય મઠો છે 64 જેમને સ્થાપના કરી હતી એ બધાનું શું થશે. તો એ વ્યવસ્થિત રીતે એમને એક સુચારુ રૂપે ચાલે એના માટે એક બોર્ડની સ્થાપના કરી હતી. પણ આપણને બધાને ખબર છે કે એમના ગયા પછી એ જ જે બોર્ડના સભ્યો એ બધા અંદરો અંદર લડી અને બધા જ ગોળીય મઠ છે એમાં આગ લગાડી દીધી. જો અહીંયા બાજુમાં એમનું સમાધિ ટેમ્પલ છે. પ્રભુપાદ શીલ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ગોસ્વામી ઠાકોર ધ ફાઉન્ડર ઓફ ચૈતન્ય મઠ એન્ડ શ્રી ગોળીય મઠ. તો એ મઠના ફાઉન્ડર એની સમાધિ છે. તેમના શિષ્યોને કહેલા અંતિમ શબ્દ એમના આ પ્રમાણે હતા. બધી જ શક્તિ અને સાધનો સાથે રૂપ અને રઘુનાથ ભગવાન ચૈતન્યના શિષ્ય ના ઉપદેશોનો પ્રચાર કરવાની હું સૌને સલાહ આપું છું. તો છેલ્લા શબ્દોમાં પણ એ પ્રચાર કરવાનું જ કહે છે. શીલ રૂપ અને રઘુનાથના ચરણ કમળની રજ બનવાનું આપણા સૌનું અંતિમ લક્ષ્ય હોવું જોઈએ. સંપૂર્ણ જ્ઞાતા ભગવાનની સેવાને ધ્યાનમાં રાખી તમારે તમારા આધ્યાત્મિક ગુરુના માર્ગદર્શન હેઠળ સંયુક્તપણે કાર્ય કરવું જોઈએ. ભેગા મળીને કાર્ય કરવાનું અને ગુરુએ કીધું છે એ પ્રમાણે તમારે કોઈ પણ રીતે અથવા કોઈ પણ પ્રકારની તકરાર વિના આ નાશવત જગતમાં માત્ર ભગવાનની સેવામાં જીવન વિતાવવું જોઈએ. કોઈ પણ પ્રકારનો ઝઘડો થવો જોઈએ નહીં. શું કરવાનું? માત્ર ને માત્ર ભગવાનની સેવા. મહેરબાની કરીને બધી જ અગવડો, બધી જ આલોચના અને બધા જ જોખમો સાથે પણ ક્યારેય ભગવાનની સેવા છોડવી જોઈએ નહીં. ગમે એટલી અગવડો હોય, ગમે એટલી આલોચના થાય કે ગમે એટલા જોખમો આવે તો પણ આપણે હંમેશા ભગવાનની સેવા કરવી જોઈએ. પોતાને મળેલી સેવા કદી છોડવી નહીં. જ્યારે આપણને કોઈક સેવા મળે છે તો એ આપણે સામેથી ક્યારેય છોડવી જોઈએ નહીં. પછી છોડવી જોઈએ નહીં કે જે તમારું સર્વસ્વ છે. કે ક્યારેય ભગવાનના નામના શ્રવણ અને કીર્તનની ક્રિયાને પણ નકારવું નહીં. હંમેશા ભગવાનનું નામ શ્રવણ અને કીર્તન છે એ કરવું જોઈએ. તમારે હંમેશા વૃક્ષ જેવા ધૈર્ય અને સહનશીલતા અને તણખલા જેટલી નમ્રતા સાથે ભગવાનના પવિત્ર નામનો જપ કરવો જોઈએ. ચૈતન્ય મહાપ્રભુ પણ શિક્ષા અષ્ટકમમાં કહે છે ને, તૃણાદપી સુનીચેન તરોરપી સહિષ્ણુના. આપણે કેવું થવું જોઈએ? તૃણ જેવું વિનમ્ર થવું જોઈએ. અને તમારામાંના ઘણા સુશિક્ષિત અને દક્ષ કાર્યકરો છે અને આ સિવાય આપણને કોઈ ઈચ્છા નથી. તો તમારે શું કરવું જોઈએ? ગુરુ મહારાજ એ છે એ જતા રહે તો એમના પછી એમના શિષ્ય એ શું કરવું જોઈએ એ એમને ગાઈડન્સ આપેલું છે. તો એ પ્રમાણે એ માત્ર એમના શિષ્યો માટે નથી, આપણે પણ જીવનમાં ઉતારવા જેવું છે કે આપણે આ રીતના કરવું જોઈએ. એક એવું છે કે એમના ગુરુ જે હતા ને ગોર કિશોરદાસ બાબાજી મહારાજ, એમને 3 આદેશો આપેલા હતા. શું આદેશો આપેલા હતા? એક તો એવું કે કલકત્તા ક્યારેય જવું નહીં, કેમ કે ત્યાં કાલી અને કલી બંને છે. બરાબર? તો કાલી અને કલી કઈ રીતના છે કે કલકત્તામાં એ જાય તો ત્યાં મોટું સિટી હોય તો ભૌતિકતા પણ વધારે હોય, તો એટલા માટે ત્યાં એમને જવું નહીં. પણ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ ત્યાં જ ગયા અને ત્યાં જ ગોળીય મઠની સ્થાપના કરી. તો એનું શું કહેતા હતા? આપણને એમ થાય ને આ તો ગુરુની અવજ્ઞા કરી કહેવાય, પણ નહીં. એમ કે છે કે હું કલકત્તામાં નથી ગયો, પણ કલકત્તામાં આવેલો જે ગોળીય મઠ છે ને ત્યાં ગયો છું, કેમ કે એ વૈકુંઠ છે. પછી બીજી શું હતું કે શિષ્ય ન બનાવવા જોઈએ, કે તમારે શિષ્ય નહીં બનાવવાના. તો એમને તો કેટલાય બધા શિષ્ય બનાવ્યા. તો આપણને એમ થાય ને કે આ એમને ફરીથી ગુરુની અવજ્ઞા કરી, પણ નહીં, એવું નથી. એ શું કહેતા હતા કે આ બધા શિષ્યો છે ને એ મારા ગુરુ થઈને આવ્યા છે, હું એમનો દાસ છું. ટૂંકમાં એમને દાસત્વની ભાવના એટલી પ્રબળ હતી. અને એ ગુરુ મહારાજે ત્રીજું એમને એમ કીધું હતું કે ક્યારેય ભોગીનો સંગ કરવો નહીં. તો એ તો કેટલાય બધા બ્રિટિશરોને મળતા હતા. તો વળી આપણને એમ થાય ગુરુની અવજ્ઞા કરી, પણ નહીં. એ એવું કહેતા હતા કે હું એમનો સંગ નહોતો કરતો, પણ હું મારો સંગ એમને આપતો હતો. કે જો કોઈ માણસ છે એ મારા સંગમાં આવી અને ભગવાનનો ભક્ત બની જાય તો સૌથી સારું.
અને 1966 માં જે ભક્તિ સિદ્ધાર્થ સરસ્વતી મહારાજ છે એ ભગવાનના ધામમાં ગયા, તો ત્યારથી લઈ અને આજ સુધી 55 કરોડ થી પણ વધારે પુસ્તકો છે એનું વિતરણ થયું અને હજી પણ ચાલુ છે. તો જે ભક્તિ સિદ્ધાર્થ સરસ્વતી મહારાજે સ્ટાર્ટ કરી હતી ચળવળ પ્રચાર પ્રસારની, પ્રિન્ટ બુક કરાવવાની અને પ્રભુપાદે આગળ વધારી હતી, તો આપણું પણ એ કર્તવ્ય છે કે આપણે પણ એ ચળવળ છે એ આગળ વધારવી જોઈએ. તો એવા પરમ વૈષ્ણવ અને આપણી ગુરુ પરંપરાના એક એવા ભક્તિ સિદ્ધાર્થ સરસ્વતી મહારાજને પ્રણામ કરીએ આપણે, અને આપણે એમને પ્રાર્થના કરીએ કે તમારું જે આંદોલન ચાલુ કર્યું છે એ અમે આગળ ધપાવી શકીએ એવી અમને શક્તિ આપજો. આ સાથે હું મારું અહીંયા વક્તવ્ય પૂરું કરું છું. તમે બધાએ શાંતિપૂર્વક સાંભળીએ બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે હરે કૃષ્ણ કૃષ્ણ. માતાજી.